સૌ પ્રથમ તો હું ઇલેક્ટ્રા ક્લાસીસનો આભાર માનીશ. મારું નામ છે હિતેશ વેગડા. થેન્ક યુ ઇલેક્ટ્રા ક્લાસીસ, થેન્ક યુ કટારિયા સર. તમારી મહેનત કટારિયા સર, જેના કારણે હું આજે અહીંયા નોકરી કરું છું. મારી પણ મહેનત હતી, પણ એના કરતાં વધારે તમારી મહેનત હતી સર. જે કોઈ પણ મિત્રો જેને નોકરી કરવી હોય ઇલેક્ટ્રિક લાઇનમાં, જેને આવવું હોય એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ કોઈ પણને, તો નો ડાઉટ તમે મહેનત કરતા હશો. હું પણ કરતો હતો, ઘણી આપી મેં એક્ઝામ. ઘણી મીન્સ કે જેટલી આવી એટલી બધી આપી છે. 2020ની છેલ્લી મેં ઇલેક્ટ્રા ક્લાસીસ થ્રુ આપી એક્ઝામ, અને જે રિઝલ્ટ આવ્યું છે મારો 25મો નંબર હતો રેન્કિંગમાં, બરાબર. અને અત્યારે હું જો આ વિડીયો બનાવું છું એ ઇલેક્ટ્રા ક્લાસીસનો જેટલો ધન્યવાદ કરું એટલો ઓછો છે. જો તમારે કોઈને નોકરી કરવાની ઈચ્છા હોય, મારું એવું માનવું છે પર્સનલી કે તમે ઇલેક્ટ્રા ક્લાસીસમાં જોડાશો તો તમારું એ સપનું પૂરું થશે, જે મારું આજે આ ઇલેક્ટ્રા ક્લાસીસ દ્વારા કટારિયા સરે પૂરું કર્યું છે. થેન્ક યુ અગેન ઇલેક્ટ્રા ક્લાસીસ કટારિયા સર, થેન્ક યુ.